અબડાસા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ પ્રચાર ઝુંબેશ વેગવાન બનાવ્યો છે. તેમના જનસમર્થન મળી રહે તેમને તે માટે તેમણે નખત્રાણા ખાતે સભાનું આયોજન કર્યું હતું, જેમાં કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા અને સભાને સંબોધી હતી. ઉમેદવાર પ્રદ્યુમ્નસિંહને જંગી બહુમતી જીતાડવા માટે અનુરોધ કર્યો હતો. ભાજપના ઉમેદવાર માટે જનસમર્થન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા ખાતે ભાજપના ઉમેદવાર પ્રદ્યુમ્નસિંહ જાડેજા માટેના સમર્થન માટે જાહેરસભા યોજાઈ, જેમાં કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા. ભાજપના હોદ્દેદારો, સભામાં મોટી સંખ્યામાં કાર્યકરો, અબડાસા સમાજવાદી પાર્ટીના ઉમેદવાર જગદીશ જોશી ભાજપમાં જોડાયા હતા, જેમને પુરુષોત્તમ રૂપાલાએ કેસરીયો ખેસ પહેરાવ્યો હતો. તો તાલુકાના અનેક આગેવાનો પણ ભાજપમાં જોડાયા હતા. ગુજરાતમાં ભાજપની એટલે ભરોસાની સરકાર બનવા જઈ રહી છે તેવું તેમણે જણાવ્યું હતું અને ભરોસો વ્યક્ત કર્યો હતો. પ્રજાને સંબોધતા અબડાસા મતવિસ્તારના ધારાસભ્યના ઉમેદવાર પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અબડાસામાં ગત ત્રણમાં થયેલા 4,000 કરોડથી વધુ વિકાસના કામોના કારણે આ વિસ્તારની વિકાસની વણઝાર વણથંભી રહી છે, તો તેમના દ્વારા ગઈ ટર્મમાં અપાયેલા વચનો પરિપૂર્ણ થતાં લોકોને સંતોષ સાથે અબડાસા અગ્રેસર બનવા જઈ રહ્યો છે. સાથે સાથે છેવાડાના ગરીબોમાં ગરીબ માણસ સુધી આરોગ્ય, શિક્ષણ, રોડ, રસ્તા, વીજળી, પાણી, ભાજપની વિવિધ વિકાસની યોજનાઓનો લાભ છેક ગરીબના ઘર સુધી પહોંચતો થયો છે, જેથી કરીને લોકોમાં ભાજપ પ્રત્યે વિશ્વાસ છે ને તેના કારણે ગુજરાતમાં ભાજપની એટલે કે ભરોસાની સરકાર બનવા હવે જઈ રહી છે. સૌ પોતે ઉમેદવાર બનીને કમળના નિશાન પર બટન દબાવીને મતદાન કરો અને કરાવો તેવી અપીલ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. પ્રજાને સંબોધતા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યો અંગે પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. જુદી જુદી સરકારી યોજનાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યો, અબડાસા મતવિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાના કાર્યો અંગેની વાતચીત પણ કરી હતી. ઉપરાંત જે વટવાળા હોય તેની સાથે રહેવાય. ઉપરાંત પ્રદ્યુમ્નસિંહ જાડેજા સાથે રહીને પ્રચંડ મતદાન કરો ને તેમને વિજયી બનાવો તેવી અપીલ કરી હતી. આપ સૌ પોતે ઉમેદવાર બનીને ઘેર ઘેર જઈને કમળના નિશાન પર બટન દબાવીને મતદાન કરો ને કરાવો તેવી અપીલ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. જગદીશભાઈ, આજે આપ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે, શું કારણ? અત્યારે જ્યારે વિધાનસભાની ચૂંટણી શરૂ છે ત્યારે આજે પુરુષોત્તમ રૂપાલા સાહેબ કેન્દ્રીય મંત્રીશ્રી એમની આજે સભા રાખેલી, તો એમને જે કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર જે કાર્ય કરી રહી છે એની જાતિ આપવા માટે અને જે યોજનાઓ છે એ ડિટેલવાર બધી સભા સંબોધી અને લોકો પુરુષોત્તમ રૂપાલા સાહેબનો એક સભા સાંભળી એટલે એક લાવો છે, એટલે એ લોકોની માંગણી જોઈએ પુરુષોત્તમ રૂપાલા સાહેબને બોલાવો, એટલા માટે અમે અહીંયા બોલાયા હતા નખત્રા માટે અને અત્યારે સભા પૂરણ કરી અને મુંદ્રા ગયા. સફળ વધતા ઘણા છે પુરુષોત્તમ રૂપાલા, શું કહેશો? હા, એનું કારણ છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ એક ખેડૂત છે, એમને જનરલ નોલેજ છે. કોઈ પણ ખેડૂત વિશે હોય, માલધારી હોય, એને એક એક વસ્તુની માલિત હોય, એમને માહિતી છે અને લોકોને શું જોઈએ છે, શું સાંભળવા માગે છે એ ઓટોમેટિક એમને ખ્યાલ આવી જતો હોય, જેનાથી લોકોને એને સાંભળવામાં મજા આવે અને શાંતિની માણસો સાંભળે છે. સભાની શું અસર થશે લોકો? સભાની અસર તો ખૂબ બધાને લોકોને થાય ને, તો જ લોકો આવતા હોય ને. એ લોકોને જે પુરુષોત્તમ રૂપાલા સાહેબ કેન્દ્રીય મંત્રી આવે એટલે એ ક્યાં ને લખપત ક્યાં, અમારે અહીંયાથી 120 કિલોમીટર છે આ નલિયા, અહીંયાથી લોકો સાંભળવા આવ્યા છે, તો 100% એમની અસર થવાની છે. તમને એવું લાગી રહ્યું છે સામેના પ્રતિસ્પર્ધી પણ આવી જ સભા કરશે તો કંઈ ફેરફાર થશે? સભા કોઈ પણ વ્યક્તિ, કોઈ પક્ષ હોય, અપક્ષ હોય, પક્ષ હોય, એ કરી શકે છે, પણ એમના કરે ભાથું શું? પ્રજા માટે શું કરે કોંગ્રેસ? અત્યારે જીરું છે, 27 વર્ષથી અત્યારે એક એક જ્ઞાતિ માટે, એક એક ધર્મ માટે પશુથી કરીને ઠેઠ સુધી જો
તમામ માટે ચિંતા મુક્ત કામ કરતી હોય તો ભારતીય જનતા પાર્ટી છે. એ લોકો કને ટીકા કરવામાં સિવાય કાંઈ વાતું છે જ નહીં. એ ગમે એને બોલાવે, કોઈ વાત કરી શકે. અહીંયાની માહિતી નથી અમને. અહીંયા આ બોર્ડર વિસ્તાર છે, આ 460 ગામ છે. કયા ગામમાં આ તમે ઉમેદવાર છે બધાને પૂછો કે આને કોઈક ગામનું નામ લઈને કે એ ગામમાં કઈ કઈ જ્ઞાતિ વસે છે અને આ એરિયામાં શું જરૂર છે, શું વસ્તુની જરૂર છે, આરોગ્ય, શિક્ષણ, પાણી, કોઈ પણ વિષય આપ પૂછશો તો તમને પોતાને આનંદ થશે. કોઈ માહિતી નથી કોઈને કહેવાથી. કોઈને કોઈક અપક્ષ પડે એમને એમ કે પાછું ખેંચવા અટાણે કાંઈ પૈસા મળે, આ મળે, તે મળે, તે અમારે છે નહીં. અમારે તો ભારતીય જનતા પાર્ટીના જે કામ છે 27 વર્ષનું ગુજરાતનું અને 8 વર્ષનું કેન્દ્ર સરકારનું, મોદી સાહેબનું અને ભૂપેન્દ્ર પટેલ સાહેબનું, એ અમે તમામ ગામમાં લઈ અને બાતું અને લોકોને કહેશું અને મત 100% અમારી સાથે સમર્થન આપશે. દુર્ગમ વિસ્તારોમાં ઘણી બધી તકલીફો છે.